હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું સોરઠ ફૂડ કોર્નરમાં। તો આજે આપણે વેજીટેબલ હક્કા નૂડલ્સ કેવી રીતના બનાવવા તે જોઈશું। તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું। હક્કા નૂડલ્સ બનાવવા માટે સૌપ્રથમ અહીં મેં એક પેકેટ નૂડલ્સના લીધા છે। કોબીજ, કેપ્સિકમ અને ગાજર તમે તમારી મરજી મુજબ વધારે ઓછા પ્રમાણમાં લઈ શકો છો। તેને પણ મેં અહીં લાંબા કટ કરી અને રાખી દીધા છે। એક લીલું મરચું કટ કરેલું લીધું છે, એક ડુંગળી કટ કરેલી છે, લસણ અને આદું કટ કરેલું લીધું છે, રેડ ચીલી સોસ, તેલ, સોયા સોસ અને વિનેગર લીધું છે। પ્રથમ આપણે નૂડલ્સને બાફવાના છે। તો નૂડલ્સ બાફવા માટે અહીં મેં પાણી લીધું છે। તમે નૂડલ્સની ક્વોન્ટિટી જે પ્રમાણે હોય તે પ્રમાણે પાણી લઈ શકો છો। હવે તેમાં મીઠું એડ કર્યું છે, થોડું તેલ એડ કરીશું અને પાણીને ગરમ થવા દેવાનું છે। પાણીમાં એક ઉકાળો આવે એટલે આપણે તેમાં નૂડલ્સ એડ કરી દઈશું। નૂડલ્સને ઓવરકૂક નથી કરવાના, એટલે આપણે તેને થોડી વારે ચેક કરતા રહેવાના છે। જો નૂડલ્સ વધારે કૂક થઈ જશે તો તે છૂટા નહીં બને, તો આપણે તેને ઓવરકૂક નથી કરવાના। હવે અહીં મેં નૂડલ્સને બાફીને તૈયાર કરી લીધા છે, તો આપણે તેને ગાળી લઈશું। હવે નૂડલ્સને આપણે ઠંડા પાણીથી વોશ કરી લેવાના છે, જેથી કરીને તેની કુકિંગ પ્રોસેસ છે તે બંધ થઈ જાય અને નૂડલ્સ છે તે છૂટા રહેશે। તો તમે જોઈ શકો છો અહીં કે નૂડલ્સ છે તે ખૂબ જ છૂટા બન્યા છે। હવે નૂડલ્સ બનાવવા માટે અહીં મેં એક પેનમાં તેલ એડ કર્યું છે। તેલ ગરમ થાય એટલે તેમાં આપણે લસણ, આદું અને લીલા મરચાં જે કટ કરીને રાખ્યા હતા તેને એડ કરવાના છે અને તેને થોડા સાંતળી લેશું। હવે તેમાં ડુંગળી એડ કરીશું। ડુંગળીને પણ થોડીક વાર સાંતળી લેવાની છે। ડુંગળી સંતળાઈ જાય એટલે આપણે તેમાં કેપ્સિકમ એડ કરવાના છે। કેપ્સિકમને પણ આપણે થોડીક વાર સાંતળી લેશું। હવે તેમાં ગાજર અને કોબીજ એડ કરી અને તેને પણ થોડીક વાર સાંતળી લેવાના છે। જો તમને વેજીટેબલ્સ વધારે કૂક કરેલા પસંદ હોય તો તમે વધારે કૂક કરી શકો છો, બાકી તેને વધારે કૂક નહીં કરો તો પણ ચાલશે। હવે વેજીટેબલ્સ છે તે થોડા કૂક થઈ ગયા છે, આપણે તેને વધારે નથી કરવાના। તો તેમાં હવે આપણે રેડ ચીલી સોસ એડ કરીશું, સોયા સોસ એડ કરવાનો છે। રેડ ચીલી સોસ છે એ તમને જેવું તીખું પસંદ હોય તે મુજબ એડ કરી શકો છો। હવે તેને બરોબર મિક્સ કરી દેવાનું છે। સ્વાદ મુજબ મીઠું એડ કરીશું। વેજીટેબલ કૂક થઈ જાય એટલે તેમાં આપણે જે નૂડલ્સ તૈયાર કરીને રાખ્યા હતા તેને એડ કરી અને બરોબર મિક્સ કરી દેવાનું છે। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલ બેલ આઇકોન દબાવવાનું બિલકુલ ના ભૂલશો, જેથી કરીને મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। હવે અહીં આપણે નૂડલ્સને બરોબર મિક્સ કરી દેવાના છે। નૂડલ્સ છે તે બાળકોને ખૂબ જ પસંદ હોય છે અને મોટાને પણ પસંદ હોય છે। તો આવી રીતના હક્કા નૂડલ્સ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરી જોજો, ખૂબ જ સરસ બને છે। હવે તેમાં આપણે વિનેગર એડ કરીશું અને કોથમીર એડ કરી અને તેને મિક્સ કરી દેવાનું છે। હવે આપણા નૂડલ્સ છે તે લગભગ બનીને તૈયાર થઈ ગયા છે। હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને નૂડલ્સ છે તે તૈયાર છે। તો હવે આપણે તેને સર્વ કરીએ। તો તમે જોઈ શકો છો નૂડલ્સ છે તે છૂટા થયા છે। જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે કેવી લાગી, અને જો તમારા કોઈ સજેશન હોય તો તે પણ જરૂરથી જણાવજો। થેન્ક યુ।